એક જમાનામાં આપણા વડવા પેટે પાટા બાંધીને દેવીને પૂજી લે છે પણ હા ગલગલો હા ઓલા હાથીને અને હાહલાને બે ભાઈબંધી થઈ હાથીને રોજ કે ભાઈ મારા ઘરે આવીને મહેમાન ગતિ માણવા હાથી કે ભાઈ હું ક્યારેક આવીશ હા પણ સમય થયો એ હાહલો એ હાથીનો સારો રોગ થાય અને કે હાથીને એક દી મારા ઘરે પધારો મહેમાન તરીકે પણ ભાઈ કીડીને કોના હાથીને મૂળ મારી નાખ હા હાથીને એવું થયું કે એને એક દી હા હા ભાઈ કેસે મારે જાવું પડશે પણ બાપ હાથી જઈને ઉભો રહ્યો હાહલાથી શું થાય એનું પૂરું ન થાય ભાઈ હાહલો હાહાગળતર કરવા મળ્યો આલોટવા મળ્યો હાથી બોલે એ મારા ભાઈબંધ બેટા હું તારી મહેમાન ગતિ ને હું તારો ભાવ જોવા આવ્યો છું બાપ તઈ જગતમાં કહેવાનો ભાવ ની દેવી ભાવના હગા ભાવ મારી નાચ ભાવમાં તો મારી નાચ દેવી હોત ને ભૂલી પડે હગા ને દેવી હોત એની પાસે ભાવ હોય તો મારી વેળા અરે મરી મા દગાવડી મરી મા બેસરી મરી મારી માં બેસરી મારી મારું નબળું પાંચું છે તને ખબર છે કેટલી તારી જગ્યા માથે લઈ જા તારી જગ્યા માથે લઈ જાય મારું નબળું પાંચું રેડું નો કોકતી તઈ મારા બાપ લવા વ્યક્તિની દેવી બોલે બેટા તારી ગરીબી છે ને તારી ગરીબી લઈને હાલ અને મારી જગતની માથે જો 52 ગજનો નેદો નો સડાવી દઉં ને તો તમને નવા વ્યક્તિની દેવીને એ મને ગાવડી બેસરીને મને ખોટ પડી જાય મારી નાચ નો શેત્રુ મારા બાપ હવા રવજીની દેવી મારા બાપ ઘણાની દેવી પણ બેટા એક માળાના મોતીડા થઈ મારી કીધી કરી દો ને મારી વાતે હાલ્યા અને મારી જગ્યામાં જો મારી કરિયાતનો જો ધારીઓ પવન નો બનવું ને તો મને નવા રવજીની દેવીને મારા બાપ ઘણાની દેવી મને દગાવડીને ખોટ પડી જાય મારી ના
બડી બેસરી અમારી ધોળી હાલીના હણગારની ધીમી મળ્યા મારી ધોળી જોજે આ તારી નબળ વસ્તી છે એની માયા નો મૂકતો અને જગત ની અંદર તમારી વસ્તી નો તો પટેલ પાણીની માયા મૂકું ભાઈ તો તમારા નામનો સારજો બાંધજો મારી નાય તમે હણાદર જાઓ ને મારા બાપ જેતમાલ મારા બાપ જેતમાલ મારા બાપ દાડમાં મારી ધરતી જગત માથે મારો બાપ દાડમો મારી નાચનો વાવો કે હામો સુધાય પણ ધરતી નિગા માથે એકથી મારી નાચનો વિહામો બનું અને મારા દાડમાના કાયદે ઉભા રહે મારા દાડમાના કાયદે રે પણ ધરતી જગત માથે તો એકથી મારો બાપ દાડમો તમારી નાચનો વાણોતર ન બનું તો તમારા બાપ દાડીમાં મને ઓળખે ફોન મારી નાખ્યો મારી નાચની વેગળો જાતો નહીં બેટા સુમન ધનના દાડીમાં મને ટપોરો મારસ તારી માથે દુઃખ પડે કોઈ મારી નાચ માથે દુઃખ પડે અને તેથી મને શરીરના દાડીમાં મને ટપોરો માર અને તું એકદી ટપોરે આવી અને જગતની અંદર જો ધાર્યા ન કરી દઉં ને તો મને દાડીમાં નામના સારિયા બાંધ્યો મારી નાચ મારી પાસે રાવ લઈને આવે મારી પાસે ફરિયાદ લઈને આવે હું જરીનો દાડમો બોલું છું અને
મારી નાચ જો રોતી આવે તો સાના નો રાખું અને મારી નાચના જો હિન્દી રખોપા ન કરું ને તો મને શરીરના દાડમાં ને એ મને શરીરના દાડમાં મને ખોટ પડી જાય મારી નાચો મારા બાપા દાળમાં હરાનો હથવારો કરીશ અરે મારી નાચ મને હોશિયાળા ટપોરા મારો માં અને એક દી તો મારી નાચને મૂકીને તો હારાનો હથવારો કરું ભાઈ તો મને ઝડના દાળવાના નામના સાડિયા બાંધ્યો મારી નાચ હા મારો દેખતો રાજા અંધાપો દેતો મારી નાચ નો અંધાપો લઉં મારી નાચ માંથી કોઈ ઘેરું માંડી જાય અને મારી કંગાલ મારી નાચ છે મારી કંગાલ નાચ માંથી કોઈ આંગળી સીધે અને મારી નાચ હું દાડમાં જો માથે સાફા ન માળી જાવ ને તો મને સરકાર દાડમાં મને ખોટ પડી જાય મારી નાચ મીઠો મેરામણ બનાવ્યો છે અને મારા મીઠા મેરામણ ની અંદર જો જામલેક લાગવા દઉં અને મારા મીઠા મેરામણ ની અંદર કોઈ ખોટ પડવા દઉં તો મને જરીનાર મને દાડમાં મને જગતમાં માને કોણ મારી ના રાજા વિરમકમની દેવી મારી માં લાલભાઈ ફૂલભાઈ કે હરભાઈ અમરભાઈ પણ બાપ કોઈ મારી કાળી વેલનું ઝૂંપડું હોય અને મારી કાળી વેલના ઝૂંપડે કોઈ દુખી મારી નાચ રોતી હોય અને મારી નાચનું જો આવડું ફોડે મારી રાજા વિક્રમની દેવી જો હાથમાં જીવી ન લઉં તો મને ઉજળની દેવીના નામના સાડિયા બાંધ્યો મારી નાચો હા મારી હા મારી હા
ઉજળના દાપાઈ દીવી મરી રાત મને હોશારો કે બોલો મને ઉજળની દીવી મારી છોડી મરી રાત મને હોશારો કપોરો મારે મારી નાચ તો મોરલા ખોને કળા નો માંડું તો મને વિકમની દેવીને મને ઉજળની દેવીને મને ખોઈ પડી દે બાપ હશલા એ મારી નાતી હિલોલ મારી વિકમની દેવી અરે મારી નાત પડતું છે ની દેવી છો મને વિકમની દેવીને વાર ન લાગે જાગતા મહણિયા હું હુઈ જાવ અને મારી નાત જો જાગતા મહણિયા જો હુના ન કરું તો મારી ઉજળની દેવીના નામના સારિયા બાંધ્યો બાપા વિશ્વરાજ અને કદાચ છે કોઈ વાંધો કોઈ મેલી વિદ્યાના ખામણ મારી ઉજળની દેવીને બતાય અને મારી નાચ તો પાણી ઘોડે ઘોટો ઉતારી ન જાવ ને તો મને ઉજળની દેવીને મને ખોઈ પડી જાય આની માનતા છે ભાઈ આ માનતા નો માંડવો કર્યો સાહેબ એને દુઃખ પડ્યું હોય છે થઈ મારો બાપ રોકડિયા પુરાનો રોખો એ દોહીની વેળા વહમી વેળા જેનું ભર્યું બેઠા મારા માનસિંહ એ મારા દેવસન શું રૂવાસ બા તને નો કહું તો કોને કહું મારા દુઃખના ભાગીદાર તને નો કહું તો કોને કહું તેથી મારી નાચ મારા કહે છે ને કે પેટના પાપડા આટું બસડા આટું એનાથી ઠીક થયું હશે સાહેબ જગતમાં કેવાનો જેને કર્મે લીખ્યા કરતાર સઠેના સુખે ને કોઈ ઉના કરો હજારા ખર્યા ના આવે ભાઈ અને દેવસર ભાઈ ને જા લઈ જાય સરકારી માણસ મારી નાચ હગા વાલા ભાઈ બધા હવે તારી કેસ બસવાની પાડી નથી અમે આ તે હાવતના મોઢામાં હાથ નાખ્યો છે દેવસર
પણ બા વિજયભાઈ જ્યાં ડોક્ટરની કાર્યવાહી ખૂટી જાય ને ના દેવીની દાદાની થાય એ મારો વગર નાણાનો વકીલ મારો રોકડિયા ફરાનો રખો છે સાહેબ અને કે કરાર માંડ્યો હશે કે મને વિજય ભુવા તારો મારો રખાનો કરાર છે જેમ કુંદળી વળાકો મારે આવી ઉભો મને વિજય મારું પહોળું રોવે છે જેલમાં જગત રાજી છે મારું દેવ સભ્ય રોવે છે પણ રખાને સહન નથી થતું પણ બેટા જા જેલની અંદર તાળા તોડાવી અને જગત દીદી પાછો નો લાવો તો તમને રોકડિયા ફરાના રખાને મને જગતમાં ઓળખે કોણ મારી ના दी जाए तो रात जाए अधारी कोटड़ी में बधी रात नो समय खोए छे धान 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 आठ बजे फड़ा फड़ा जाओ मारा रोकड़िया फराना रखा आनी करता ते मन सकारो मार्यो तो हुयो जा मारी जग्या मूकी हुयो जा तारा नती करी पर भांगल नो भेरू पठी गयो ता मारा वशिवासी पाए आवी नो बोलो जा करार मांडो तो बेटा ए मैं रखाने सो सुचिया के कोरा मारो रोकड़िया फरानो नो खोसो मारा विजय भुआ हरी करार मांडो से कोई आहुडू लઈને આવે અને મારા વિજયના હાજે મે को खाधो से मेरा हाथी हवन लीधो से कोई रोतु आवन को सानो हो राखी दे ने तो मैंने रोकड़िया फरा वाला जो दादा अते कीधी करी पण तारी बोली होत नहीं भले वो टाइम वरा गोट वरा ना वानो आई गया છે પણ गरीबी है अंतेदी दुखियो टोपोरो राग पियो मेरी नाय देवसर भाई जेल में दुखियो टोपोरो मारा बाप टोकड़िया फराना रखाने कीधुं जो आमा मने मारी उगारवानी बारी तो क्यांय नथी आ गांडी सरकार छे दादा हां पण आमा મને બસાય અને મને મારા બસડા ભેગતો કરતો હોય तो किसे फुल्ली पाकड़ी कर मांगो कृष्ण गुरु को ता तो मारो रोकड़िया फरा वालो कानो कान हांभळ्यो हाल तो थयो के मारा विजय बेटा मारू जाडवू रोवे छे मनमा रखो पोते वगर नाना नो वकील बनी अरे देवसे ने एक जग्या में नो लाहू पाछो तो तुमने रोकड़िया फराना रखाने મને ખોટ પડી જાય મારી વાત
હાલી નીકળો મારો બાપ રખો જન્મ આગળ બોલ્યો બાપ મારે દેવ શ્રી ઓય શાળો ટકોરો મને રોકડી ગયા રખાને મને માર્યો મારો વિજય ભૂવો વિશ્વાસી છો એના કાયદે રહેજે કઈ લેશે પણ કોઈને કહેવા નહીં દે બેટા હા કારણ કે મારો મારા વિજય ભૂવાનો કરાર છે મારો વિજય ભૂવો જીવે અને એની વસ્તીને કે મારા વિજય ભૂવાનો જો રૂવાનું ખાનું ખાવા દઉં તો મને રોકડિયા પરાના રખાને મને રોકડિયા પરાના રખાને મને તાજે પર મારા બાપ રોકડિયા પરાનો રખો બોલ્યો તો મારા વિજય તારા પાંચ આંગળીના ટેરવે મને હવન દે અને મારા વિજયના આજે ધૂપનો ધુવાણો લઈ અને રોકડિયા પરાની જગ્યામાં થતો અવસર સામ ન બનાવું અને અમરેની અંદર જો ટંકો ન વગાડું તો મને રોકડિયા પરાના રખાને મને ખોજ પડી જાય મારી રોકડિયા ફરાનો રખો બોલું છું મારી નાચ મારા કાયદે રહેજો રોકડિયા ફરાની જગ્યામાં છે તો મારી નાચનું જોઈને રૂવાનું ખાડું થવા દો અને મારી નાચનો જો ગોવાળીઓ બની અને મારી નાચને જો હાડા તાણી ઘડી મારી હથેળીમાં નો રમાડું ને તો મને રોકડિયાના રખાને મને રોકડિયા ફરાના રખાને મને ખોટ પડે મારી નાચ ખોટ પડે મારી નાચ દુશ્મન બની ઈઝાઈ બની જાય આ પણ એનું પુનરત પાડવું પડે એમાં કઠિન પડે એમાં કષ્ટી પડે તે વિજય ભુવાએ કીધું તું મારે બંગલા નથી જોતો મેડી નથી જોતી મોલા નથી જોતી તમારી વસ્તીનો મારો અને મારી રોકડિયા પરાણ મારી નાચનો જો નિયાધારી તું એકદી નિયા કરતો હોય મારા બાપ રખા મારી નાચને જો એકદી
નબળો નિયાકો નો નાખવા દે તો તારી સેવા કરું કે હાલ હાલ મારી જગ્યામાં આ 5 7 8 વર્ષના છોકરાએ મને રખાનું બેહણું કર્યું છે ને જો પડેલ પોડે જો એકથી પાવો નો વસાવું ને કે પડેલ પોડે જો પાવો નો વસાવું તો મને રોકડિયા પરાના રખાને મને ખોટ પડી જાય મારી ના ખોટ પડી જાય મારી ના સુતો ભરો નિર્દનનો જે પેટ ભરાય હતા જેને દેવી જેને ભાગુની હકાઈ નો મારા મીઠા આ મારી દૂધનો જાલકુ આ મારા નિયાવટી મારા રોકડિયા પરાના રખા કેમ ઓથરો લાસ અત્યારે મારી નાચ ને ટપોરો મારન ટપોરે ટપોરો હિસાબ કેવો પડે કે મારા વિજય હાદા ગાને બધાઈ મે હે મારી નાચ ભાંગ લગાડાનો મને રખાને મને ભાંગ લગાડું બતાવો આ રોકડિયા પરાના રખાને મને ભાંગ લગાડું બતાવો આ તો કદાચ આ જગ્યાની જેલ છે પણ મારી નાક દિલ્હીની શેષા દિલ્હીની હાઈ ખોરાક સુધી જો રોકડિયા પરાનો રખો મારી નાક જેનો વકીલ બની તો વગર નાણે આવી નો ઉભો રહ્યો ને એ બધું રખાના નામના સારિયા બાઈજો બની નાક હા બાપા બોલ જોજો આ જગ્યામાં તારું તેજ કેવું છે આ જગ્યામાં તારું પુનરાજ કેવું છે મારા બાપ રોકડિયા પરાના રખાનું ખાલી નામ પડે ને તો તમારી ના ઢીલોળ કિલોળમાં હાલો હાલો મારે રોકડિયા પરાના રખા ભાઈ મારી નાચ તો થાક્યા નો વિહામો છે હા મારી નાચ તો થાક્યા નો વિહામો છે મારી નાચ પણ મારા વિજય ભુવા તો પ્રાગડ બદલો બનાવી સરોવર નો બનાવું હા દેવસરભાઈ પગે લાગો જોજો મારું વિશ્વાસ જાવા મંદિર જાવા મંદિર નું વેગળું ઉડવા દેતો હે મારા રોતાને સારા રાખનારો બા આ જતમાલિયા કુળ ઉગે હાથ में ના મારો બાપ જેતમાલ પૂજાય સાહેબ પણ બે ઘડીનો ટબો છે આપણે કહી દઈએ થોડું કેમ કે જેના વ્યવહાર જેના ગૌણ
અને જેને પુનારત પાડ્યું જેને ધર્મ સને એના નામના મારી નાત કીધી અંધારા નથી હોતા. તમે હણાતન જાજો મારા બાપ જેતમાલ ઈ દાદા જેતમાલ બાપા હતા ને આપણી જેવા માણા હતા સાહેબ. એનો આત્મો એવો ભગવાનના ઘરનો સચ્યા પુરુષ થઈ ગયા અને જતમાલિયા ખોળમાં એનો વાસ થયો. એનો વ્યવહાર ગવાનો મારી નાખ એકનો એક મારા બાપ જતમાલ ધનતેરસ નો તહેવાર દિવાળીનો તહેવાર ધનતેરસ ને દી પોતાના બાપુ જેતમાલ બાપાને વાત કરી બેટા જાને વાડીએ આપણા વાડીની ખબર કાઢીને આવ આ ધનતેરસ છે પછી બે દી આપણેથી નહીં જવાય દિવાળીનો પર્વ આવે છે. જેતમાલ બાપાની 7-8 વર્ષની ઉંમર છે મિત્રો. ઘોડીએ સવાર થઈ જેતમાલ બાપા હાલી નીકળ્યા વાળી બાજુ પણ બે બાજુ મારી નાજ વાડીના શેઠા હાકડો રસ્તો હામો ગાયુંનું ધણ હાલ્યું આવે. ગાયુંના ધણમાં જ્યાં ઘોડી ભડકી જેતમાલ બાપા હેઠા પડી ગયા. જેતમાલ બાપાની જ્યાં ગાયુંની ખેની અંદર જ્યાં મરતું પામ્યું દુનિયામાંથી પ્રાણ હાલી નીકળ્યા. આહા દેવી જગાવણી વિચાર કરી કે વિધવા મારા જેતમાલને શું થયું? જેતમાલ બાપા દેવ થઈ ગયા. ગાયુંની ખેતીમાં ખીલાઈ ગયા. એકનો એક દીકરો બા કાળજે કાળા પડ્યા મારો ઉગતો સુરત ડૂબી ગયો મારી દેવી આવી મારો ઉગતો સુરત ડૂબી ગયો મારી દેવી આખું વિશી કાળા કાપડા ફેરી ગઈ મારા બાપ જેતમાલ. મારો દેશ મા બાપ રુદન કરે છે. મારા જેતમાલ મગી તો મને શું કરવું? બહુ રુદન કરવા મળ્યા. આ તો સત્ય પુરુષ હતા ભાઈ. જૈન ઉભા રહ્યા. મા બાપ ને કીધું બા રુદન કરો માં બેટા તું વિયો ગયો જગત મૂકીને મારે કોની હારે વાતો કરી ક્યાં બેહું? બા આખા ગામમાં કહી દો મારી હડાતલની જગ્યામાં છે કે મારી જેતમાલ બાપાની ઘોર છે. આખા ગામને લઈને મારી ઘોરી આવો અને ઘોરની અંદર જો મારી નાચ ઘોરની અંદર જો ખુલ્લો વરસાદ ન કરું ને તો તમારા બાપ જેતમાલના નામના સારિયા લાગ્યો મારી નાચ.
સુખી